अवतारेण श्री स्वामीनारायणाय नमो नमः। श्री हरिकृष्णाय घनश्यामाय नीलकंठाय च नमो नमः। ओम श्री सद्गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवाननी जय। वाला बाळको, આજે ભગવાનનો મહાપ્રસાદ લેવાનો તમને બહુ લાભ મળ્યો છે। બહુ મોટા પુણ્ય ઉદય થાય ને ત્યારે ભગવાન અને ભગવાનના સંતોના હાથનો બનાવેલો પ્રસાદ આપને જમવા મળતો હોય છે। એટલે આજે સાકરડી ગામના હરિભક્તો, તમે બધા બાળકો બહુ ભાગ્યશાળી છો કે આજે ભગવાનનો પ્રસાદ તમને જમવા મળશે। એટલે બાળકો, તમે ભગવાનનો થાળ જમો ત્યારે ભગવાનને યાદ કરીને જમજો, ભગવાનનો જોડે નામ લઈને જમજો તો ભગવાન તમને સદબુદ્ધિ આપશે। શું આપશે? પેલો નંબર લાવવાનો ને કે નહીં લાવવાનો? ભણવામાં સરસ ધ્યાન આપજો। હંમેશા આપણો ગોલ ઊંચો હોવો જોઈએ કે આપણે ડોક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, એકાઉન્ટન્ટ બનવું છે, મિલિટરીમાં જવું છે, આર્મીમાં જવું છે। અત્યારથી નક્કી કરજો અમારે શું બનવું છે। સાંભળ્યું ને? અત્યારથી નક્કી હશે તો ભવિષ્યમાં એ બનાશે, નકો બનાશે નહીં। એટલે સરસ ટાઈમ જાજો થઈ ગયો છે, વધારે લાંબી વાત નહીં કરતો, પરંતુ ભણતર હશે તો આગળ આપણું ફ્યુચર છે। જો ભણતર નહીં હોય તો ફ્યુચર, ભવિષ્ય નથી ટૂંકમાં આપણું। એટલે જેટલી બને એટલી મહેનત કરજો ભણવામાં। હો પાકું ને કે કાચું? ખાસ ફરીવાર હું મારા હૃદયપૂર્વક આભાર માનું છું પ્રિન્સિપલ સાહેબ અને આખો સ્ટાફ, જેને મને આ સહયોગ આપ્યો। ગામજનોને પણ આભારી છું જેને મને આ સહયોગ આપ્યો। એટલું કઈ અસ્તુ। જય શ્રી સ્વામિનારાયણ। જય સ્વામિનારાયણ। સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ